અમારી યુટ્યુબ ચેનલ ડીઆર કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે 3 પ્રકારના અથાણા બનાવીશું। પહેલું ચણા મેથીનું અથાણું, બીજું ખાટું અથાણું અને ત્રીજું કેરી ગોળનું અથાણું એટલે ગળ્યું અથાણું। આ અથાણા બનાવવા માટે જે વસ્તુ જોઈશે તે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો। ચણા મેથીનું અથાણું બનાવવા માટે આગલે દિવસ ચણાને ગરમ પાણીમાં પલાળવાના, તેમાં ચપટી જ લીંબુના ફૂલ નાખવાના અને મેથી છે ને એ સાદા પાણીમાં પલાળ રાખવાની, 12 કલાક સુધી પલાળ રાખવાની। આપણે એમાં કેરીને ચણા મેથીના અથાણામાં કેરી છાલ વગરની જોઈએ, એટલે આપણે કેરીને છાલ વગરની સમારી નાખીશું અને આખી રાત રહેવા દઈશું મીઠામાં બોદીને। અને બીજી 2 કેરી છે એમાં 2 છાલવાળી જ રવા દેવાની અને એને સમારી દેવાની, એને પણ મીઠું નાખીને રવા દેવાની। બીજે દિવસ સવારે કાણાવાળું વાસણ હોય તેમાં ચણાને પાણીથી બહાર કાઢી લેવા, એટલે નિતારી દેવા એમ। પછી મેથીને એવી રીતે જ કરવાનું। કેરી કાણાવાળું વાસણ હોય તેમાં ગાળીને કરીશું। હવે આપણે ચણા કોટનનું રૂમાલ કે કપડું હોય એમાં પાથરી દેવા, પછી મેથીને એવી રીતે જ કરવાનું, કોરા કકડામાં પાથરી દેવી। કેરીને પણ આપણે એવી રીતે કોરા કકડામાં પાથરી દેવી। આ 3 વસ્તુ આપણે કલાક સુધી એકદમ કોરી થઈ જાય એ પછી આપણે અથાણું બનાવવાનું સ્ટાર્ટ કરીશું। ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મેલીશું। તેલ તો આપણે ગરમ કરીને અને ઠંડુ પડે પછી જ આપણે અથાણામાં વાપરીશું। આપણે ગળ્યું અથાણું બનાવવા માટે ગોળને ઝીણો ઝીણો સમારી લઈશું, એટલે જેથી કરીને તે જલ્દીથી ઓગળી જાય। હવે આપણે ચણા અને મેથી બંને એકદમ કોરું થઈ ગયું છે, તો હવે એક તપેલીમાં કાઢીશું। ત્યારબાદ તેને અથાણાનો મસાલો એટલે કે આચાર મસાલો, તેમાં સ્વાદ અનુસાર મીઠું, આપણે તીખાશ જોઈતી હોય તો અલગથી આપણે મરચું નાખી શકીશું। ચણા મેથીના અથાણામાં આચાર મસાલો નાખીએ પછી કેરી નાખીશું અને મિક્સ કરીશું તેને। બીજું એક સ્ટીલનું બાઉલ લઈશું। એ બાઉલમાં આપણે એક છાલવાળી કેરી જે સમારીને કટકા કરીને રાખી હતી તે એમાં ઉમેરીશું। પછી તેમાં આચાર મસાલો ઉમેરીશું, પછી તેમાં 100 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું, 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને પછી મિક્સ કરી દઈશું। હવે આપણે ખાટું અથાણું બનાવવા માટે બીજું એક સ્ટીલનું બાઉલ લઈશું। કેરી ઉમેરીશું છાલવાળી, પછી તેમાં આચાર મસાલો ઉમેરીશું। આચાર મસાલો ઉમેર્યા બાદ તેને વ્યવસ્થિત મિક્સ કરીશું।
જે પેલું તેલ ગરમ કર્યું હતું એ હવે ઠંડુ પડી ગયું હશે. ચણા મેથી અથાણામાં આપણે તેલ ઉમેરીશું. એ ડૂબે એટલું તેલ તેમાં ઉમેરવાનું, જેથી કરીને તેમાં ફૂગ કે એવું કંઈ આવી ના જાય અને સ્મેલ પણ ના આવે. હવે આપણે ખાટું અથાણું જે બનાવ્યું એમાં આપણે તેલ ઉમેરીશું. તેમાં પણ કેરીની ઉપર આવે એવું તેલ જોઈશું. પેલું ગોળ કેરીનું અથાણું છે એમાં ઓવરનાઇટ રવા દઈશું, જેથી કરીને ગોળ એકદમ અથાણાની કેરી સાથે એકદમ મિક્સ થઈ જાય. પછી બીજે દિવસ સવારે તેને આપણે તેમાં થોડુંક તેલ ઉમેરીશું. તો તૈયાર છે આ ત્રણેય ચટપટા અથાણા. તમને આ વિડીયો ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.